આપણે જે કઈ એના માટે કહીએ છીએ, બોલીએ છીએ, એ તો માત્ર આપની કેટલીક ક્ષમતા, એક મર્યાદા. અને મર્યાદાની અંદર આપણે કંઈક કહી શકીએ, આપની ક્ષમતા પ્રમાણે કંઈક કહી શકીએ. જેમને પણ ઈશ્વરના ગુણગાન સંસારને આપ્યા, જેને પણ શાસ્ત્રોની પણ રચના કરી, જેને જે જ્ઞાન આપ્યું, એ પણ એ સમયે પોતાની એક નિજી મર્યાદાને લઈને આપ્યું. એના ગુણ તો અનંત છે. અને એટલે તો કહેવાય કે સંસારની કોઈ વસ્તુને મેળવવા માટે જેમ દરેક વસ્તુ માટે દરેક વ્યક્તિ સક્ષમ નથી હોતો, દરેક પોતાની મર્યાદામાં વસ્તુને ખરીદે છે. હેને, બજારમાં જઈએ, ઘણી બધી સરસ વસ્તુ હોય, દુકાનમાં જાઓ એટલે તમને જોઈ અને સૌથી શરૂઆત પહેલામાં પહેલા જે વેપારી હોય એ એકદમ સામાન્ય વસ્તુથી તમને બતાવવાની શરૂઆત કરે, બરાબર ને? કેમ? એને ખબર નથી કે તમારા ખિસ્સામાં કેટલી ક્ષમતા છે, કેટલા મીંડાવાળી નોટ લઈને આવ્યા છો, એને ખબર નથી. અને એ ખબર નથી એટલે જ એ તમને સામાન્ય વસ્તુ પહેલા બતાવશે કે આપણી પાસે આ છે, આ છે. પછી તમારા હાવભાવ જોશે કે તમને આ ચોઈસ થાય છે, તમને આ ગમે છે. તમારા મોઢા ઉપર એમ લાગશે કે આ તો બરાબર નથી. એટલે પેલા વેપારીને ખબર પડી જાય કે આને હલકી ક્વોલિટી ગમતી નથી, એટલે ધીમે ધીમે પછી એ ઉપર ચડતો જાય ને. હા, એમ એક પછી એક સારી ક્વોલિટી બતાવતો જાય. જેમ જેમ ક્વોલિટી બતાવતો જાય તેમ તેમ સામેવાળા ગ્રાહકના મોઢાને જોતો જાય, એ ખીલે છે કે નથી ખીલતો આમ જુએ. અને જો ખીલવા માંડે એટલે પછી સારામાં સારી ક્વોલિટી લાવીને મૂકે અને એમ કહે, જો તમને ખરેખર પોસાય હોય ને તો આ વસ્તુ બહુ બેસ્ટ છે. અને છેલ્લી વાત સરસ, તમને ચોખ્ખી વાત કહું, આ તમારા માટે જ પીસ રહેલો. હવે ન લેવું હોય તો લેવાનું મન થાય કે ન થાય, થાય ને? લાવને આટલી સરસ છે ને, એક જ પીસ બચ્યો છે તો કદાચ બેનને ગમે ને ભાઈને ન ગમે, તો બેન આમ ઠેલો મારે કે હવે લઈ લ્યો, હવે બધું બહુ વિચાર્યા વિના લઈ લ્યો, પાછી આવી મળશે. એક સંસારની સામાન્ય ચીજ વસ્તુને ખરીદવા માટે પણ જઈએ છીએ તો પણ વ્યક્તિ પોતાની ક્વોલિટી પ્રમાણે, પોતાની મર્યાદા પ્રમાણે, પોતાની પાત્રતા પ્રમાણે જો વસ્તુ ખરીદતો હોય તો આ તો પરમાત્માના ગુણગાન છે. ગાય છે તો બધા જ, પરંતુ દરેક પોતાની મર્યાદા પ્રમાણે પ્રભુના ગુણગાન ગાય. ભલે મર્યાદા પ્રમાણે, ભલે વસ્ત્ર 100 રૂપિયાનું હોય કે 10,000નું હોય, પરંતુ લાજ તો ઢંકાય છે ને. ભલે ને પ્રભુના ગુણગાન પોતાની મર્યાદા પ્રમાણે ગવાતા હોય, પણ ગવાય છે તો સંસારમાં પ્રભુના ગુણગાન ને. એમ પ્રભુ પરમાત્માના પવિત્ર ગુણગાન જ્યારે ગાવા માટે આપણને પ્રભુએ એકઠા કર્યા છે તો એ આપણું એક અહોભાગ્ય છે, અહોભાગ્ય છે. અને એમાં પણ શિવના ગુણ. બધી યાત્રાઓ કર્યા પછી એમ લાગે કે અમરનાથની યાત્રા ન કરીએ ને, માન સરોવરની યાત્રા ન કરીએ ને તો એમ લાગે કે થોડું કંઈક અધૂરું છે, અધૂરું છે. કોણ બેઠો છે ત્યાં? હે, કોણ બેઠો છે? સદાશિવ પ્રભુ, એ મૃત્યુંજય મહાદેવ કે જે સંસારની મોટામાં મોટી જવાબદારી નિભાવે છે, સંસારની મોટામાં મોટી જવાબદારી નિભાવે છે. કારણ કે એના ફાળે બે કામ છે, બ્રહ્માજીનું કામ, સૃજનનું છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુનું કામ પોષણ કરવાનું છે, પણ ભગવાન શિવનું કામ સંહાર. અશિવ તત્વને દૂર કરે, શિવ તત્વની વૃદ્ધિ કરે, બે કામ છે. અને એટલે આ બે કામ સંભાળનારા પ્રભુની આ કથા આ બે ભાઈઓએ ઉપાડી, રામ લક્ષ્મણની જોડી. ખૂબ ધન્યવાદ પ્રભુ પરમાત્મા, સદાય આવા પવિત્ર કાર્યો આપના વરદ હસ્તે સંપન્ન કરાવતા રહે.
भगवान सदाशिव महादेव जेना गुणगान गावा माटे कोई एक समय शौनकारिक ऋषिमुनियो एकत्रित थया त्यारे पोताना भीतर में एक जिज्ञासा प्रगट थई। क्यारे पण जिज्ञासा वृत्ति विना भगवान ना सानिध्य में न बेसो, सत्संग में न बेसो, अंतर में कोई ने कोई जिज्ञासा जोईशे। जिज्ञासा वृत्ति, परंतु जिज्ञासा पण केवी? आम तो त्रण प्रकारनी जिज्ञासा होय, फर्स्ट क्लास, सेकंड क्लास, श्रेष्ठ, मध्यम अने कनिष्ठ। श्रेष्ठ जिज्ञासा सात्विक जिज्ञासा, मध्यम राजसिक जिज्ञासा अने कनिष्ठ तामसिक जिज्ञासा। व्यक्तिना भीतर में त्रण प्रकारनी जिज्ञासा दरेक व्यक्तिना भीतर में होय होय ने होय ज, पण जे निरंतर प्रभुनी मस्ती मा मस्त बननारा तेना जे स्मरण मा रत रहनारा एवा जे महापुरुषो साधु पुरुषो छे, जे संत महर्षियो छे, एना भीतर मा तो सदाने माटे सात्विक जिज्ञासा ज प्रगट थाय। सदाने माटे सात्विक जिज्ञासु होईए ने आपणे तो सदाई कोई आवा अमारा जेवा लीलाबेन जेवा कोई पकड़ाई जाय ने आ बेनो जेवा पीड़ा कपड़ा वाला तो पूछे हवे क्यां छे कथा, અમને પહેલા કહેજો, હવે ક્યાં છે યજ્ઞ અમને જરા કહેજો, આજે સ્વાધ્યાય ક્યાં છે અમને જરા કહેજો, એ વારે ઘડીએ આજ પૂછતા હોય, બીજું કાંઈ ન પૂછે। સાત્વિક જિજ્ઞાસા જેના અંતઃકરણમાં એક જ ભાવ જાગે કે કંઈક સારું કરી લેવું છે। બેન તમે કંઈ યોજના કરવાના હોય, કોઈ પ્રોગ્રામ કરવાના હોય તો મને જરા અંદર આ વખતે ભાગીદાર બનાવજો, સાત્વિક જિજ્ઞાસા। રાજસિક જિજ્ઞાસા, હે નિશાબેન આજે તમારા ઘરે આટલા બધા મહેમાન કેમ આવ્યા, શું કરવા આવ્યા, ક્યાંથી આવ્યા હતા, હે એટલી વારમાં શું ખવડાવી પણ દીધું, આ બધી રાજસિક જિજ્ઞાસા છે। કોણે શું કર્યું, ક્યાં ગયા, કેટલા વાગે આવ્યા, ક્યાંથી ક્યાં પહોંચવાના છે, કયા દિવસે પાછા આવવાના છે, બસ દુનિયાની સંસારની જ વાતોની અંદર માનસનું મન રમ્યા કરે, આ બધી રાજસિક જિજ્ઞાસા છે। પોતાને કંઈક મળતું હોય તો એમાંથી વળી પાછું કંઈ આપણું કામ પણ કરાવી લે, આ બધી રાજસિક જિજ્ઞાસા છે। તામસિક જિજ્ઞાસા, બાજુવાળાને ત્યાં બહુ સારો પ્રસંગ લઈને બેસવાના તો છે, પણ એ દિવસે લાઈટ જાય તો તમે ક્યાં બોલો છો, પણ સારું એમ, એ દિવસે પાણી ન આવે તો એમ, કોઈને કોઈ રીતે કોઈ, આપણે તો પોતે તો સારું કામ ન કરીએ પણ જે કરતા હોય એમાં પણ કોઈ વધારે વિઘ્નો આવે તો સારું, અને ન આવતા દેખાય ને તો છેલ્લે છેલ્લે પણ એને કનડગત કરવા માટે પોતે પેટ્રોલ બાળીને પણ જાય અને કહી આવે કે અલ્યા અહીંયા જરા કામ કરી દેજે। આમ આ છે તામસિક જિજ્ઞાસા, ભીતરમાં હંમેશા જેના અંતઃકરણમાં જેવા ભાવ હોય એવી જિજ્ઞાસા, અંતઃકરણમાં જેનામાં જેવા ભાવ હોય એવી જિજ્ઞાસા પ્રગટ થાય, જેને પ્રભુ પ્રત્યે વધારે ભાવ છે, જેને જેના ભીતરમાં કંઈક સારું થાય, શુભ થાય, મંગલ થાય, બધાની સાથે ખૂબ પ્રેમથી મિત્ર વ્યવહારિતા જે કેળવી શકે એના અંતઃકરણમાં સદાય સાત્વિક જિજ્ઞાસા પ્રગટ થાય, એ શુભ જ શોધતું હોય, મંગલ ક્યાં, મંગલ કેવી રીતે મંગલ થાય, એના અંતઃકરણમાં એક જ ભાવ જાગતો હોય કેમ સારું થાય, સાત્વિક જિજ્ઞાસા છે। અને એવા સાત્વિક જિજ્ઞાસુ, એવા જ્ઞાન પીપાસુ આ સંસારમાં છે, અને એના કારણે જ આટલે આજે આટલી બધી ભયંકર સ્થિતિમાંથી આપણે પસાર થઈ રહ્યા છે। કોઈ સામાન્ય સ્થિતિ નથી આપણા માથા ઉપર મંડરાયેલી, બહુ ભયંકર સ્થિતિ છે, છતાંય આપણે સારી રીતે જીવી શકીએ છીએ એનું કારણ એક જ છે કે સંતો મહાપુરુષો તપસ્વીઓ આપણા માટે કેટલું કંઈક કરી રહ્યા છે। સત્સંગની ધારા સંસારમાં નિરંતર વહેતી રહે અને ધર્મની રક્ષા થાય એ માટે
પ્રભુ પરમાત્મા આવા કોઈને કોઈ ચુનિંદા વ્યક્તિઓને પસંદ કરે, તેના ભીતરમાં પ્રભુ પ્રેરણા રૂપે આવે. પરમ પૂજ્ય ગુરુદેવ યુગ ઋષિ યુગ દ્રષ્ટા વેદ મૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી, અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પ્રણેતા પ્રવર્તક, જેને વારે વારે કહ્યું કે બેટા ભગવાન કભી હાથ મેં ધનુષ લેકે નહીં આયેગા, બેટા ભગવાન હાથ મેં બાંસુરી લેકે નહીં આયેગા, બેટા પરમાત્મા પ્રેરણા રૂપ હૈ, ભગવાન પ્રેરણા રૂપ હૈ, ઓર પ્રભુ પરમાત્મા પ્રેરણા કે રૂપ મેં આયેગા, અગર આપકે ભીતર મેં કોઈ સદ પ્રેરણા પ્રગટ હો ગઈ તો બેટા સમજ લેના કે મેરી સદગુરુ ને મેરે ભીતર મેં આકર મુજે કોઈ સંદેશ દિયા હૈ. અને આજે આપની સામે પ્રમાણ છે, સંદેશ આપ્યો. આપણા દેશમાં રહેનારાને તો આપે, પણ વિદેશ વાળાને ઘણા આપે. અમને નવરા ન રહેવા દીધા. અમને વિચાર કરો, અમેરિકામાં 4.5 મહિનાની યાત્રામાં એક મિનિટ નવરાશનો સમય નથી મળ્યો કે અમે શાંતિથી બેઠા હોઈએ. કેટલાય લોકોના અંતઃકરણમાં એવી પ્રેરણાઓ પૂરતા રહ્યા, અને એવી પ્રેરણા અમારા ભાઈના હૃદયમાં પણ પૂરી અરુણભાઈ ને, અને તેમને આવું પવિત્ર કાર્ય સંપન્ન કરવા માટે પસંદ કરી લીધા. પસંદ કરી લીધા. સમય કદાચ આ અનુકૂળ આવશે કે નહીં આવે એવી સ્થિતિ હતી. એક વખતે તો એમ પણ થઈ ગયું, ચલો આવતી સાલની તારીખ લઈ લો, વાંધો નહીં, આ વર્ષે કદાચ રજાનું સેટિંગ ન થાય તો. પણ મારો મહાદેવ કહે ન તો શું થાય સેટિંગ? અરે સેટિંગ કરવા વાળો તો હું બેઠો છું ને, એ ધારે ને તો ભલભલાના બધા સેટિંગ થઈ જાય, એ ધારે તો બધું સેટિંગ આવી જાય. અને આવી ગયું જે આજે આપણે તાદ્રસ બેઠા છીએ. પ્રભુ કૃપા કરે ત્યારે આ સંભવ બને એવા ભીતરમાં જ્ઞાન પીપાસાને લઈ સાત્વિક જિજ્ઞાસાઓથી પરિપલ્લવિત એવા શૌનકાદિ ઋષિ મુનિઓએ તપસ્થલીમાં ઉપસ્થિત બનેલા અનેક ભદ્રજનોની સમક્ષ જ્યારે વૈવ્યાસ ગાદી ઉપર સુતજી મહારાજ બિરાજમાન થયા છે, ત્યારે સુતજીના ચરણોમાં વંદન કરી અને સૌનકાદિ ઋષિઓ પોતાના હૃદયની વાત કહી રહ્યા છે, બદી રહ્યા છે. શ્રી સૌનકાદિ કૌવાચ, હે હે સુત મહાપ્રાજ્ઞ સર્વ સિદ્ધાંત વિદ પ્રભો, યાખ્યાહિ મે કથા સારમ પુરાણાનાં વિશેષતઃ. સૌનકાદિ ઋષિઓ કહેવા લાગ્યા, હે સર્વ સિદ્ધાંતોને જાણનાર, હે મહાજ્ઞાની, હે પરમ શ્રેષ્ઠ સુતજી, તમે મને પુરાણોની કથાઓનો સાર ખૂબ અંતરના ઊંડાણમાં જઈ અને સમજાવો. જ્ઞાન વૈરાગ્ય સહિત સદભક્તિઓથી વૈરાગ્ય કેવી રીતે પ્રગટ થાય, માનવ હૃદય સુધી પ્રભુ પ્રત્યે પ્રેમ કેમ જાગે, સજ્જનોને પોતાના માનસિક વિકારો કેવી રીતે દૂર કરી શકાય, તેમજ એ વિકારોમાંથી બચવા માટે વ્યક્તિએ કયું સાધન અપનાવવું જોઈએ, અને આ ઘોર કલિયુગમાં આસુરી ભાવને પામેલા આ જીવમાં કેમ કરીને શુદ્ધ નિર્મળ હૃદયની વ્યવસ્થા બને તેનો કોઈ શ્રેષ્ઠ ઉપાય કૃપા કરી અમને બતાવો. આપના અંતઃકરણમાંથી એ દિવ્ય જ્ઞાન પ્રવાહને પ્રવાહિત કરો કે જેથી કરીને આસુરી ભાવને પામેલા આ સંસારના આ કલિકાલના તમામ જીવોના મન શુદ્ધ બને, અંતઃકરણ પવિત્ર બને, અને આવા જીવાત્માઓ શુદ્ધ થાય અને ભગવાન સદાશિવની પ્રાપ્તિ કરે. કૃપા કરી આપ અમને એ ઉત્તમ ઉપાય બતાવવાનો પ્રયત્ન કરો. શૌનકાદિ ઋષિ મુનિઓના ભીતરમાંથી જે પ્રશ્ન જાગ્યો એ પ્રશ્ન પોતાના માટે નહોતો, જે પ્રશ્ન કર્યો છે એ આપના બધા માટે છે. ઘોર કલિકાલમાં આસુરી ભાવમાં રત રહેનારા તમામ જીવના અંતઃકરણની શુદ્ધિ, મનની શુદ્ધિ અને સુખનું સાધન
એ બતાવવા માટે સનકાદિક ઋષિઓએ પ્રાર્થના કરે છે. સુતજીએ અંતરથી ભાવથી ભીતરમાંથી વહેતી જે જિજ્ઞાસા છે તેને પકડી અને કહ્યું, તમને ધન્ય છે, ધન્ય ધન્ય મહાભાગ, તમને ધન્ય છે કે આજે તમે કેવળ પોતાના માટે નહીં પરંતુ જન કલ્યાણની ભાવનાથી તમે એક પ્રશ્ન પૂછ્યો છે. તો હે સોનકાદિક ઋષિ મુનિઓ, પુરાણોમાં શ્રેષ્ઠ કહી શકાય એવું શિવ પુરાણ, જેના શ્રવણ કરવાની એક વિશેષતા છે, જે શ્રવણ કરવા માટે ભીતરમાં પ્રીતિ જાગે, અંતઃકરણમાં આપણને પણ એવા શ્રેષ્ઠ વિચારોને પ્રાપ્ત કરવા માટેની એક લાલસા જાગી છે. સર્વ શાસ્ત્રોમાં સિદ્ધાંતો વાળું, ભક્તિને વધારનારું અને શિવને પ્રસન્ન કરનારું એવું આ મહાપુરાણ શિવ પુરાણ હું તમારી સમક્ષ વ્યક્ત કરું છું, જેને વર્ણન કરવાની ક્ષમતા સુતજી કહે છે મારામાં તો નથી, પરંતુ છતાંય પ્રભુની કૃપાથી અને પ્રેરણાથી હું તમારી સમક્ષ તેને વર્ણવાનો યથાયોગ્ય પ્રયાસ કરીશ. સુતજી જો એમ કહેતા હોય તો અમે તો રાયના દાણા બરાબર પણ નથી, પણ છતાંય કોઈક કારણસર પરમ સદગુરુએ ભગવાન પ્રજ્ઞા અવતાર મહાકાલ રૂપ જેને પસંદ કર્યા છે, તો એની કૃપા એની પ્રેરણા થકી આજે આવું પવિત્ર શિવ મહાપુરાણ આપને સાથે બેસી અને ગુણગાન ગાવાનો પ્રયત્ન કરીશું. એક બોલે તો બીજા બધાને સારી રીતે સંભળાય, પણ જ્યારે ભગવાનનું સ્મરણ આવે ત્યારે બધાય બોલીએ જેથી એ ભગવાનને સંભળાય. એવું પવિત્ર કરનારું, મનને પવિત્ર કરનારું, અંતઃકરણને પવિત્ર કરનારું ખાલી શિવ શબ્દ બોલો ને તો પણ. શિવ પુરાણમાં તો એમ કહ્યું છે કે એક વાર ખાલી હૃદયથી શિવ શબ્દ પણ બોલાઈ જાય ને આ કલિયુગમાં તો અશ્વમેઘાદિક ફલ આપણને પ્રાપ્ત થાય એમ કહેવામાં આવ્યું છે. એવું પવિત્ર ભગવાન શિવજીનું સુંદર ગુણગાન વર્ણવતું આ શિવ પુરાણ આપણે સાથે બેસી અને સ્મરણ કરીશું. મનને નિર્મળ કરનારું, કાળરૂપી સર્પથી ઉગાડનારું. કાળરૂપી સર્પ, સર્પનું કામ શું છે? દંશ મારવાનું, હે ને? અને જેને દંશ મારે તેને પછી રામ નામ સત્ય થઈ જાય. કાળરૂપી સર્પ આજે બધાને દંશ મારી તો રહ્યો જ છે, ધીમે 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 ધીમું ઝેર કાળરૂપી સર્પ આપણી અંદર દાખલ કરી જ રહ્યું છે. અને સમય એવો આવશે એક દિવસ કે એ કાળરૂપી સર્પનું ઝેર પૂરા શરીરમાં વ્યાપ્ત થઈ જશે, ત્યારે આપણે પણ મૃત્યુંજય મહાદેવ ત્રાહી માં શરણાગત જન્મ મૃત્યુ જરા પીડિતમ કર્મ આપણે પણ મહાકાલના શરણમાં પહોંચી જઈએ છીએ. પણ કહેવાયું કે કાળરૂપી સર્પના દંશમાંથી બચાવનાર ભગવાન શિવનું આ પરમ શ્રેષ્ઠ એવું ઉત્તમ સાધન કહી શકાય શિવ પુરાણ હું તમને બતાવું છું. સુતજી કહે છે, યાદ રહે અહીંયા પસંદગી આપણને આપણી સામે મૂકી છે કે આપણે શું પસંદ કરીએ, ભગવાન શિવના ગુણગાન પસંદ કરીએ કે પછી આ સંસારની નાશવંત વસ્તુઓ પસંદ કરીએ. આપણે પસંદ કરવાનું છે. કાળરૂપી સર્પ તો આપણી પાછળ પડેલો જ છે અને એટલે જ સર્પ રાખનારા એ ભગવાન સદા શિવનું સ્મરણ બતાવાયું છે. પસંદગીથી આપના અંતરની ભાવનાઓ બહાર દેખાઈ જાય. પસંદગી કેવી કરીએ છીએ ને એના ઉપરથી આપણા અંતરની ભાવનાઓ દેખાઈ જાય. રામાયણનો એક પ્રસંગ કે જ્યારે પ્રભુ શ્રી રામ 14 વર્ષનો વનવાસ, માતા કૈકેયી વરદાન માંગ્યું દશરથજીની પાસે કે મારા ભરતને ગાદી અને રામને 14 વર્ષનો વનવાસ,
કઈ કઈ માતાએ તો માંગી લીધું, કારણ કે બે વરદાન ઉધાર હતા. દશરથજીએ કહ્યું કે માંગ માંગ, આજે મારા રામને રાજગાદી સોંપવાની છે, તું જે માંગીશ ને હું તને આપીશ. વચને બાંધી દીધા, આપશો જ ને? હરખમાં પાછા રામ ઉપર વધારે પ્રેમ છે એટલે તમે તોડો તો નહીં ને વચન? નહીં. રામચરિત માનસની એ ચોપાઈ આપણને બધાને યાદ કરાવે કે ગમે તેવી સ્થિતિ આવે પરંતુ રઘુકુલની રીત એ બહુ ન્યારી છે. અને દશરથજીએ કહ્યું, હો રઘુકુલ રીત સદા વનગમન કર્યું છે અને શૃંગવેરપુરમાં જ્યારે આવીને કહેવાય કે એ શૃંગવેરપુરમાં પોતે વસ્યા છે, રાત્રિ મુકામ કર્યો છે, ત્યારે એ ગુહરાજ ભગવાનને ત્યાંથી વિદાય આપે છે. પ્રભુ એમની યાત્રા માટે આગળ નીકળે છે. પણ જ્યારે અયોધ્યામાં ભરતજીને મોસાળથી પાછા બોલાવ્યા છે, ખબર પડી કે પિતાજીનું અવસાન થયું, દશરથ રાજા સ્વધામ પધાર્યા છે, મને ગાદી માટે માએ માગણી કરી છે, મારા માટે ગાદીની માગણી કરી છે, ત્યારે ભરતજી કહે કે જ્યાં સુધી હું પ્રભુ શ્રી રામનું મોઢું ન જોઉં ત્યાં સુધી અન્ન જલનો ત્યાગ. ભાઈ પ્રત્યે કેટલો પ્રેમ! અને જ્યારે ભરતજી ત્રણેય માતાઓને લઈ અને અયોધ્યા નગરવાસીઓને પણ એની સાથે કેટલાક લીધા છે, ગુરુ વશિષ્ઠજીની સાથે પ્રભુ રામને પાછા બોલાવવા માટે જંગલમાં નીકળ્યા છે, તે વખતે ગુહરાજાએ જોયું કે આ તો કેટલું મોટું સૈન્ય લઈ અને કોઈ આવી રહ્યું છે, મને લાગે છે કે પ્રભુ રામને મારવા માટે
આવતા હોય એવો મને ભાસ થાય છે. અને એ ગુહરાજે જ્યારે પોતાના સેવકોને ભરતજીની પાસે મોકલ્યા જોવા માટે કે કોણ છે જરા તપાસ કરો, તપાસ કરતા ખબર પડી કે આ તો પ્રભુ રામનો ભાઈ છે અને ભાઈને મળવા માટે નીકળ્યો છે. છતાંય ગુહરાજાને એમ થયું કે મને વિશ્વાસ નથી કે મળવા જ નીકળ્યો હોય, એટલે એમના સ્વાગત માટે જાઓ. એક ટોકરીમાં માછલી મૂકવામાં આવી અને એક ટોકરીમાં ફળ મૂકવામાં આવ્યા. બંને સેવકોને મોકલીને કહેવામાં આવ્યું કે આ બંને વસ્તુ તેમના સ્વાગત માટે, અલ્પાહાર માટે તેમને ધરજો, તે શું પસંદ કરે છે જોજો. ભરતજીની સામે જ્યારે બંને ટોકરી ખુલ્લી કરવામાં આવી ત્યારે ભાઈ ભરતે કહ્યું સેવકોને પ્રણામ કરીને કે હે સેવકો, તમારું સ્વાગત અમને સ્વીકાર્ય છે, પરંતુ માછલીવાળી ટોપલી આપીને કહ્યું કે આને તમે પાછી લઈ જાઓ, તમારો બહુ આગ્રહ છે, અતિ આગ્રહ છે, એટલે અમે ફળનો સ્વીકાર કરીએ છીએ. અને ભરતજી એ ફળનો સ્વીકાર કરી અને સાથે આવેલા તમામને એ ફળ વેચી દીધા. સેવકોએ ગુહરાજને જઈને કહ્યું કે એમને તો આ વસ્તુ પસંદ કરી અને એ પણ બીજા બધાને વેચી દીધા. અને ગુહરાજ જંગલમાં રહેનારો હતો, પરંતુ બીજી વ્યક્તિને ચકાસણી કરવામાં એની બુદ્ધિ ક્ષમતા કેટલી હતી, એનું લોજિક કેટલું કામ કરે. અત્યારે લોજિક ભણી ભણીને થાકી ગયેલા કદાચ એના મનમાં આનો વિચારી શકે. એ જંગલમાં રહેનારા ગુહરાજે વિચાર્યું અને જ્યારે ફળની ટોપલીને પસંદ કરી અને ગુહરાજે વિચારી લીધું કે આ ભરત એ પોતાના ભાઈને મારવા નથી આવ્યો, પરંતુ એને ભેટવા આવ્યો છે, એને ભેટવા આવ્યો છે. આ પ્રસંગ બતાવીને મારે તમને એ કહેવું છે કે પુણ્યના પ્રતાપે, આપણા કોઈ પણ જન્મના પુણ્યના પ્રતાપે પરમાત્માએ આ સંસારમાં આપણને મોકલ્યા, આપણને ઘણી બધી સંપત્તિ આપી, ઘણું સારું આપણું જીવન બનાવ્યું, પરંતુ આટલા સારા જીવનને પસંદ કરીને પણ સમય પ્રભુએ આપ્યો. હવે આ સમય તમે ક્યાં લગાવો છો? ટીવી જોવામાં, સિરિયલ જોવામાં કે પછી કથા શ્રવણ કરવામાં, એ આપણા ઉપર નિર્ભર છે. અહીંયા આવીને બેસી ગયા સાના માટે? કથા શ્રવણ કરવા માટે. ઉત્તમ સમય, સમયનો ઉત્તમ ઉપયોગ કર્યો છે. તેથી અહીંયા સુતજી મહારાજ કહે છે કે જે સમયનો ઉત્તમ ઉપયોગ કરે છે એ પ્રભુની પુણ્યતાનો ઉદ્ગર થવાનો, એટલે કે ઉજ્જવળ થવાનો એક દિવ્ય લાભ છે. આજે આપની સમક્ષ આ સમય છે. કાળ રૂપી સમય આપણી પાછળ પડ્યો છે, પણ છતાંય કાળ રૂપી સમય સર્પ આપણને વિષ નાખે, એ વિષને પણ અમૃત બનાવવાની ક્ષમતા આ શિવ કથાની અંદર છે. અને એટલે આપણને આ શિવની કથા ખૂબ ખૂબ હૃદયથી, પ્રેમથી, અંતઃકરણથી તેનું સ્મરણ અને શ્રવણ કરતા કરતા આપના રોમ રોમને પવિત્ર બનાવીએ. એથી વિશેષ સુતજી મહારાજ તો એમ કહે, એકાગ્ર ચિત્તે કરેલું કથાનું શ્રવણ જે પણ શ્રવણ કરે તેને ઈચ્છિત વરદાન આપનારું છે. સુતજી મહારાજ કહેવા લાગ્યા, હે સૌનકાદિક ઋષિ મુનિઓ, હે ભદ્રજનો, સર્વ પ્રકારના યજ્ઞ દાન અને સત્કર્મ કર્યાનું જે ફળ મળે છે એ ફળ જે પણ શ્રદ્ધાપૂર્વક શિવ કથા શ્રવણ કરે છે એને પ્રાપ્ત થાય છે. આગળ કહેવામાં આવ્યું, હે સર્વના અંતઃકરણમાં બિરાજમાન ધર્મ ભાવના લઈને બેઠેલા સર્વ ધર્મ પ્રેમીઓ, હું તમને આ કથાના ફળ સ્વરૂપે એટલી વાત ચોક્કસ કહીશ કે દુર્ગતિમાંથી બચી અને સદગતિ તરફ જીવ માત્રનું પ્રયાણ કરાવવાનું કામ આ શિવ કથાનું છે. જે વૃક્ષ ફળ ન આપે એ વૃક્ષોને કોઈ એટલા પ્રેમથી જતન ન કરે, જે વૃક્ષ ફળ ન આપે એનું એટલું જતન ન કરે કે એની પાછળ પોતે ખર્ચ કરે, સમય બગાડે. હા, છાંયડો તો જરૂર આપે, વૃક્ષ ફળ ન આપે પણ છાંયડો જરૂર આપે. પરંતુ છતાંય આજે સંસાર માત્રના વ્યક્તિઓ પોતાની પાસે ખેતર હોય, સારી જમીન હોય, ફળદ્રુપ જમીન હોય, તો એવી ફળદ્રુપ જમીનમાં માત્ર છાંયડો આપનારા વૃક્ષ ન વાવે. એવી ફળદ્રુપ જમીનમાં દરેક સમજો, દરેક સમજદાર વ્યક્તિ ફળ આપનારા વૃક્ષો વાવે, જેથી કરીને ફળ પણ મળે, છાંયડો પણ મળે. એમ આ શિવ કથા માટે આપણને વિશેષ રૂપે સૌનકાદિક ઋષિ મુનિઓનું બહાનું લઈ અને સુતજી મહારાજ
अपन